ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવ નાતાલના પર્વની ખ્રિસ્તી સમુદાય દ્વારા અનેરા ઉમંગ ઉત્સાહ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવને વધાવવા નાતાલના પર્વે શહેરમાં આવેલ ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થનાનું આયોજન કરાયું હતું. ચર્ચ ખાતે યોજાયેલ પ્રાર્થના સભામાં ખ્રિસ્તી સમુદાયના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ચર્ચને આકર્ષક રોશની વડે સુશોભિત કરાયેલ. The true meaning of Christ and what Christ can do to their lives. Turning hostile against the celebration of Christmas. Let us especially pray for our nation, the leaders,